એવું કરો નહીં, તમે એવું કરો તમે મારેલો ઘણી વરસાદ રહેવાનો નથી ને તમારે હવેલીએ જવાનું નથી. કઈ તો વિચારું બા મારી કોર બોલે કે એની કોર બોલે એ નક્કી ન હોય. જ્યાં પલડું ભારી હોય ને ત્યાં બા બેહી જાય. હોય ને નો કહેવાય બાપા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ તો બ્લોગની શરૂઆત કરીએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને ધારાબેન જો અત્યારમાં ફૂગો લઈને આવ્યા ને પિસ્તાની ડીશ ભરી. તારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા જય શ્રી કૃષ્ણ. તો તારે આ જ કામ કરવાનું છે અત્યારમાં. અને જો હજી મેં હમણાં અહીંથી પર્સ લઈને મૂક્યું, પાછું અહીંયા આવી ગયું. ઓયડું વારી. અને આજે સવારમાં છે ને પોપટ થઈ ગયો તો બાપ દીકરી બેયનો. કા તારા શું થયું તું? આજ તારા શું થયું તું? સવારમાં તૈયાર થઈને નિશાળે ગઈ હતી તો હા, એક તો વહેલા ઉઠ્યા, ધારાને જલ્દી તૈયાર કરી, નાસ્તો બનાવ્યો, બધું કર્યું ને અમારા કામ મેં કીધું પછી કરી. છેટ 7:35 કે 40 મેસેજ આવ્યો કે આજ રજા છે, તો વરી પાછા આવ્યા. એની વાહ કેટલું કામ મારું આજ છે ને. હા, સાંજે છે ને મેસેજ નહોતો રાતના એક મેં કીધું બોલો આવું થયું. પછી આવ્યા અત્યારમાં પાછા, એટલે ધારાબેનને તો મોજે મોજ પડી ગઈ, કેમ કે આજ નાસ્તામાંથી ચિપ્સ એ કે ન્યા જઈને ખાવી એના કરતાં અહીં બેહીને તો આવીને પેલું કામ ઈ જ કર્યું. તારે પેલા ચિપ્સ ખાઈ લીધી. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવી ને તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાના કોમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. અંજુ કઈક વિચાર કરે છે અને મને ટેન્શન આવી ગયું છે. એ જેથી વિચારે ને મારે ઉપાડી શું વિચારો ને તો આગળ તરફી જાઓ. હા, જો વરસાદ ઝીણો ચાલુ થયો. કાલ તો જમાવટ વાળો વરસાદ આવી ગયો, જોરદાર. મજા આવી ગઈ. ચોલી નાવા નીકળી ગઈ. ધારા આ વરસાદ માંદા પડ્યા પછી બહુ નો નવા અંદર આવતી રે. અને હું એ વિચાર કરતી હતી કે આજે છે ને દેવકોટી એકાદશી છે, એટલે કે નિમી 11 હું 4.5 મહિનાના એક ટણાનો નીમ લઈ લઉં. હજી લીધો નથી એટલે પેલા તમને પૂછી લઉં. પતિ પરમેશ્વરને પૂછવું જોઈએ, બાને પૂછવું જોઈએ. બા લઈ લઉં? નહીં હો બાપા. કેવા બે માં દીકરો એકા થઈ ગયા, કહીને ના પાડ દે. તમને શું વાંધો છે? આમાં શું છે કે જમવામાં રાઈટ ના તકલીફ પડે. પછી હું એક હોય તો પછી શું થાય? શું થાય? બનાવવાનું બનાવી દે પણ ન મજા આવે. પછી આપણો નિયમ કેવો છે, હાઈરે બેસીને ખાવાનું. પછી એકલો કોઈ ખાય નહીં, બાજુમાં બેસવો એ ન હાલે. મેં 3 વર્ષ એક ધારા કર્યા. કાલ મેં માનવ નહીં પૂછ્યું તો માનવે કીધું મમ્મી ઈ નહીં, તો એના કરતા છે ને 2 ટાણા વધારે ખા, પણ 1 ટાણા નહીં. તો ગયા વર્ષે હું બીમાર થઈ ગઈ, 1 ટાણા કર્યા હતા, બાટલા ચડાવ્યા હતા. બીજો દર વખતે ન થાય. આપણે શું કામ કરવું જોઈએ? આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય ને એટલે આપણે માંદા પડીએ. એવું તો આ તો પછી 1 ટાણા તો બાના છે. ભગવાનના કઈ વ્રત કરતા હોય ને આપણે માંદા પડીએ. લગભગ તો મારે બધું રહેવાનું જ આવશે. આજે આ 11 ને રહી અને કઈ પુણ્ય ન મળે, આપણે પેટ માટે કરીએ. ઋષિ મુનિ હંડાજી કહી ગયા ને કે આપણા પેટને 15 દિવસે પોરો દેવાનો. એની બધીમાં આપણે હુંડો એકટો ફરાર કરી લઈએ. હું નહીં કરું. હા, અત્યારમાં દાખલી કહેતા હતા કે બા હું દૂધી લઈ આવી, મસ્ત ખાંભો વઘારી દેજે અને દૂધી બટેટાનું મસ્તીનું શાક બનાવજે. પાછા કે ઉપર જ નહીં કરું. ભલે હું તમને બતાવી. આ છે ને, અને હાથીના દાંત ખાવાના બીજા ને દેખાડવાના બીજા. હો, કેમેરાની પાછળ હોય એટલે કે હાલશે, હું બોલી નહીં. હું બપોરની થાળી બતાવી ફરાળની નહીં. એ કબૂતી નો કહેવાય, સારું કહેવાય. આ તો મેં તમને પૂછ્યું, મેં નિયમ લઈ લીધો તો તમને ક્યાં ખબર?
પણ મેં કીધું પેલા પૂછી લઉં પછી તો હાલો. અત્યારમાં અમારી તો માથાકૂટ હાલશે. ઓલા વખતે 4.5 મહિનામાં છે ને 1 મહિનો તો બરાબર રાયલું ને પછી 2 મહિના તો બાપા આ લોકોએ રાયડું જ નાખ્યું. એક ચાણા મૂકી દે પણ હું મૂકું મુકાય નહીં. એટલે જ મેં આજ વખતે નક્કી કર્યું કે છે ને તમને પૂછીને પછી જ કરું. તો કઈ નહીં હાલો. આજ નિશાળે નથી ગયા તો કેવો દેખાડો. નેમ એવો લેવાનું કે એની ભાષા સમજે તું? ઈ મને ખબર છે. ઈ એમ કહે કે તારે એકતા નાટક કરવા ને તું એક ટાઈમ છે ને મને ધબ્બો માર લે. 4.5 મહિના નથી મારવાનો. ખબરમાં ધબ્બો મારી ઉઠાડવાનો. પછી પત્તા પપ્પાનું પૂરું પડશે. દુકાનેથી આવશે દોડ્યા. હા એ મેં કહીને જ કીધેલું હાવું ને બહેને કે છોકરીને હાથ નહીં અડાડવાનો. ઈ તો દુકાને લઈ જાય પછી આપણે માર પીવી છે ને ખાવું ઘરમાં પૂરીને કાયમી માર પીવી છે ને એવું સમજો ને તમે. નહીં તમે માર ખાઈને જ મોટા થયા. મને તો બહુ બેલણાના ઘા કરતા ચમચેથી મારતા તો હાલતું. મને માર્યો ને એટલે જ મેં ભોગવું ને એ તમારે નહીં ભોગવવાનું. અરે વાહ મેં એમ ન હાલે આ ભલે આવ્યો. હાલો તો અમારી તો લપ ફૂટવાની જ નથી. આપણે એક દી છે ને કાર્યક્રમ રાખશું. સાહેબનું જે બચપણની બધી કહાની છે ને સ્ટોરી કરશું કે 4 ભાંડેરામાંથી મને એટલો માર્યો એવો કોઈને નહીં માર્યો હોય. આખા દિવસમાં 3-4 ફેરી માર ખાતો હોય. તમે એવું કરો નહીં તમે એવું કરો તમે મારેલો ઘણી ફેરી હો. જો હું તમારી એને સ્ટોરી શેર કરી. અત્યારે ખાલી થોડોક એક કિસ્સો કહી દઉં તમને. અત્યારમાં સાહેબને છે ને લગન પ્રસંગમાં જવાનું હોય ને તો બાઈએ કીધું હોય જમી આવીને વધાવું કરીએ. એટલે ત્યારે 2 રૂપિયા ને 5 રૂપિયાનું ચલણ હતું ખબર. તો આને સાહેબને 5 રૂપિયા આપ્યા હોય તો સાહેબ જમી આવે વધાવું ન કરે ટીચરમાં વહી જાય. પછી મારે કે નહીં વ્યવહાર ન કરે. છોકર બુદ્ધિ કે નહીં કહેવાય. હા તો ટીચર જોવા જવામાં જવાબ હોશિયાર ને વ્યવહાર કરવામાં તો કરો. અને તને વેડામ જાતો કઈ કહે તો નયન નાનો હતો ભાખડે ઘર હાલવા શીખો તો પડી ગયો ને મેં ગોળ લેવાનું તને કીધું નયનને ગોળ ખાવો તો ગોળ લેવા તું ન ગયો એટલે મેં વેડામ ટાંકે પડી ગયો તાહુંદી તે ધ્યાન ન સમજાઈ ગયું. એટલે અને આવા તો ઘણા બધા સાહેબના કિસ્સા છે. તમારે જો એના કિસ્સા બચપનના સાંભળવા હોય ને તો બા અમે ત્રણેય થઈ. તમે કેમ કે મને તેટલા બધા ખબર નથી. બાને જ વધારે ખબર હોય. સાહેબ તો કઈ ખાચું તો મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હું તમારી હેર શેર કરીને જો થોડીક વાર નાનપણમાં કેટલા તોફાન કર્યા એ તમારે કહાની સાંભળવી. હા આપણે મસ્ત એક વિડિયો બનાવી. મારા જેટલો કોઈ તોફાની છોકરો નતો ને અત્યારે શાંત કોઈ નથી નહીં. ના બધાય તો એ હવે તો તમે બે ઊભા થાવ. જો તો ખરી 2 વાગ્યા અંજુ 2 કહ્યું નહીં ખાવા બેઠી 1 વાગ્યાની. બાય માંડવી પાક બનાવ્યો જો ઓલી ડેરી મિલ્ક ની ચોકલેટ નો એવા બાને ભાવે એવી કરે ને એક ફેર બગડે ને ખબર ઓલા આપણે એક ખાવું એટલે હા એક જો એક કઈને 2 લીધી જો સમજો ઈ કે એક જ ખવાય લીધી 2 ને તમે એમ જો વાત જ કરે ને પછી બાય જમી લીધા પછી ખાવા બેઠા પાછા. હાકી ખાવું થાય એ ઘર પણ છે ને છેલ્લે બહુ સમજદાર છે. ડાયાબિટીસ કોઈ દી ન થાય. બીજા ભલે આજુબાજુ વાળાને થાય. ભલો જમી લે આજ માં કપડાં પાછી તમે છો જમલો પડ્યો ઘડિયાળમાં 2 વાગે. હાલો ટાઈમ થયો છે 5:10 નો. એટલે કે 5:15 હવે 2-4 મિનિટની જ વાર છે ને ધારા હુતી છે. ધારા જો આખી સેટીમાં ફેલાઈને હુવે. કંઈ મેળ ન હોય ધારા કેમ હુતી હોય. આખી આમ આડીને હવરીને તો ધારા હુતી છે. મારે કરવી છે કપડામાં પારસી. તો અહીંયા કપડાં લઈ લીધા છે. પારસી ગરમ કરવા મૂકી દીધી છે. અને બહાર રાહ જોઈને બેઠા છે મંદિરે જવાની. તૈયાર થઈને બેઠા કે વરસાદ રહે તો હવેલીએ જાઉં. વરસાદ રહેવાનો નથી ને તમારે હવેલીએ જવાનું નથી. તો અહીં બેહો. બા ક્યારના રાહ જોઈને બેઠા. ચા પાણી પી લીધા. 15-20 મિનિટ થયા બા બેઠા કે વરસાદ રહે ધીમો પડે તો જાઉં. પણ વરસાદ ધીમો પડતો નથી. આમનામ ચાલુ જ છે જો. અને લાગે આમાં તમને કે ધીમો ધીમો આવે પણ નહીં વરસાદ તો સારો આવે છે જો. એટલે હવેલીએ પહોંચે ને તો બા પલરી જાય. એટલે બા કે હવે જોઉં જો વરસાદ રહી જાય તો હવેલીએ જવું નહીં તો રે ને ઇન્ડોરે ઈજક છે ખબર.
તો હાલો બાને ઈચકવા દઈએ અને હું કપડામાં પારસી કરી લઉં. ધારા હુતી તો આ કામ કરી લઉં પછી મળીએ. અહીંયા જો મારી મમ્મી પારસી કરે છે. ને બા- ને આ જો બા અહીંયા બેઠા હા ટીવી જોવે. હું રમું. હા કપડામાં પારસી કરવી ના નારે ના બાબા. હું ખાલી વિડીયો કરું. હાલો વરસાદમાં નાવા હે. હા મેં તો નાહ્યું જ નથી. એ બે વખત નાઈ લીધું વરસાદમાં હો ને નાયું જ નથી. અત્યારે નહીં. તો ઈ તો દિવસે નાહી તું મેં. તો અત્યારે હું રાત થઈ ગયું. ના અત્યારે ખાલી 5:30 થયા. મેં અત્યારે 2 વાર નથી નાહ્યું. તે મને ના પાડી હતી ને મેં નાહ્યું જ નથી આજે. એ વરસાદમાં કા હા હવે રવિવારે વરસાદ આવે ને તો આપણે નાવું હો બધાને. હા બધાને કા હા ગીતા માસી ને બારોબાર બધાય. ગીતા માસી કા આવી બની એટલે ગીતા માસી પહેલા આવે. ગીતા માસી બધાય શેરીના ભેગા થઈને નાખું કા. એને ગેસું પેલા. કે હાલો આપણે નાવું કા. હા હા હાલો તો હું પારસી કરી લઉં હા તો પછી મળીએ. મળીએ. બસ તમારો હુકમ સર રાખો ઉપર. હા તો છત્રી જો આપણે અહીંયા બારીએ ખાલી શોભા હાટું રાખી કે આ બે છત્રી ને બારીએ રાખવાની. પછી રેનકોટ જો અમે અહીં રાખ્યો કે અહીં દોરીએ રાખ્યો હોય ને તો તમને ખબર પડે કે સાહેબ પા રેનકોટ છે. અને ધારાને જો મોકો મળ્યો એટલે સીધી જોઈ લ્યો મોકાની જ વાર હોય. બાપ દીકરી બે મોકો મળે ને એટલે તરત જ ઝડપી જ લે કા. અને આ ચોમાસાના ચંપલ પહેરીને જવાના હતા કે આ પહેરવાના હતા. હા ભૂલ તો તમારાથી જ થાય અમારથી થાય તો હે. એક તો કપડા સુકાતા નથી જો જ્યાં દોરીએ પડ્યા અંદર સ્ટેન્ડમાં પડ્યા. તો આ એક છત્રી નો લેતું જવાય પણ ચોમાસામાં ગાડી લઈને જ ન જવાય. આપણી દુકાન કેટલી વાત કેટલી. ના લેવો લે આજો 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 જો હાલ તો અંદર કરજો. આ વાતાવરણ કેટલું ખરાબ થઈ ગયું. હાલ જલ્દી અંદર જલ્દી અંદર અંદર. તાર પપ્પા છે તો હું વારો પાડી દઈ હો. હાલ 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 આમ જો. હા ધારા એને પપ્પાને દેખે ને એટલે એને ઘરનું ગાડું થઈ જાય કે મને કઈ કહે નહીં. જો હજી લેતા નથી. ચીકણું છે લપટીને પડશો. તમે એને લ્યો કે તમે એને વરસાદમાં નવરાવો હે. હાલો જલ્દી હાલો જલ્દી હાલો અંદર કરો. જો આ બાપ દીકરી બે છે ને એવા છે ને. હાલો જલ્દી જાઉં જી આમાં હું કરું સમજો મને. બધા જલ્દી રાખી દીધું અંદર. ઈ બસ એન પપ્પાને દેખે ને એ બાકસ નો કાઢતી ધરા હવાઈ જાય હમણાં. મેં મીણબત્તી છે પેલા તું હાથ ને મોઢું લઈશ ભીના થઈ ગયા. જલ્દી કાઢ હાલ. એ આ બંધ કરો ને ત્યાંથી આ ઓસરી પલર છે બાપા. જો તો ખરી આમ જો એના પગ ને હાલત જો આમ જો. તમે મને કયો હાલો તમારે ચોમાસામાં રામાયણ થાય. જો અમારે તો બી ભેજા મારી હાઈલા જ કરે. છત્રી ન લઈ જાય રેનકોટ ન લઈ જાય પલળતું આવવાનું. પછી ત્યાંથી દુકાને જ નીકળે ને એટલે મને ફોન કરીને એમ કે ડેલી ખુલ્લી રાખજે હું આવું વરસાદ ચાલુ છે એટલે હું પલરું નહીં. એટલે આપણે નવરા ડેલી ખુલ્લી રાખીને ઉભાનું. હા વારે વાહ બા કઈ કઈ તો વિચારું બા મારી કોર બોલે કે એની કોર બોલે એ નક્કી ન હોય. જ્યાં પલડું ભારી હોય ને ત્યાં બા બેસી જાય.
ટેન્શન નહીં કે આયા બારી છે તો આપણે આ બાજુ થઈ જાય. મારું પલડું પલડી મારી બાજુ આવી જાય એટલે કેવા છે જો. હા રાખવું પડે છે. સહી હે? વહુની રાખવું પડે, છોકરાઓની તો હાલો તમારે આમ માથાકૂટ થાય ચોમાસામાં, ઘર બગડે, કપડાં બગાડીને આવે તો કપડાં હુકાય નહીં, પછી આ આસ મારે કપડાં ગમે નહીં ક્યાંય, અને મને તો જો ઠંડી લાગે, આ 2 છાંટા પડે ને તો મને ઠંડી લાગે. તો હાલો વાત ઉપર છે ને આજનો વિડીયો અહીંયા જ રાખું છું. તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને આજનો બ્લોગ ગમ્યો હોય ને તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ. 2 શબ્દો તો બોલો. હું શું બોલું, બે શબ્દ એક જ વાર રાખવું પડે તો. બા બોલતાય જાય ને હાથેય રાખતા જાય. બા મૂંઝાઈ બહુ જાય. કહેવાય. મૂંઝવી નહીં, જાય. નહીં, બા નહીં. મૂંઝાઈ નહીં, મૂંઝવી હા જાય. મૂંઝવી જાય, બોલતાય જાય ને માથે કેવું આમ એસામનો હાથેય રાખે. મારે તો કોઈને ન કહેવાય બાપા. વહુને કાંઈ ઓલે કાંઈ એ જીવતા શીખે આમ બરોબર છે એ જી રહી બરોબર છે કોઈને કોઈ દુઃખ જ ન લાગે. હા, હા. મને મારી બા. ખબર પડે હો. મારી બા તારી સાસુ મને ખબર પડે એટલે હાલો હાલો તો મળ્યા. બાય બાય.